નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી, 2 દિવસ બાદ વચ્ચે ઠંડીનો સમકારો। રાજ્યમાં ડિસેમ્બરના એક તરફ શિયાળાની ઠંડી જમાવટ કરી રહી છે, બીજી તરફ ભર શિયાળામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે। છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં ઠંડીની સાથે વાદળછાયા વાતાવરણનો પણ અનુભવ થઈ રહ્યો છે। દિવસ દરમિયાન પણ હુંફાળું વાતાવરણ અનુભવાય છે, ત્યારે ગુજરાતના મોટાભાગના શહેરોમાં પણ દિવસ અને રાત્રિનું તાપમાન નીચું જઈ રહ્યું છે। હવામાન વિભાગે રાજ્યમાં કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ થવાની શક્યતા દર્શાવી છે, જેના કારણે હવે ખેડૂતો ચિંતામાં મુકાયા છે। રાજ્યમાં ભર શિયાળે કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા છે। હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે। 24 કલાક દરમિયાન સામાન્ય વરસાદની સંભાવના વ્યક્ત કરી છે। ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં માવઠું પડવાની શક્યતા છે, તો ભરૂચ, આણંદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લીધે 2 દિવસમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા છે। 24 કલાક બાદ તાપમાન 2 થી 3 ડિગ્રી ઘટી શકે છે। ગુજરાતના વાતાવરણમાં પલટો નોંધાયો છે। દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ સાથે ડાંગ તથા વાસંદામાં વરસાદ વરસ્યો હતો। હવામાન વિભાગે જણાવ્યું હતું કે બદલાયેલા વાતાવરણને પગલે દિવસ દરમિયાન હુંફાળું વાતાવરણ, તો રાત્રે દેવભૂમિ, દ્વારકા, ડાંગ, રાજકોટ, નલિયા સહિતના શહેરોમાં ઠંડીનો પારો નીચો જશે। હવામાન વિભાગે જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરની વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। આ સાથે જ હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે, તો ગુજરાતમાં ભારે પવન ઉઠાવવાને કારણે દરિયાઈ વિસ્તારોમાં બંદરો પર અલગ અલગ સિગ્નલ પર લગાવી દેવામાં આવ્યા છે। માછીમારોને દરિયો ન ખેડવા સૂચના। જ્યારે હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા અને સુરત સહિતના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે। હવામાન વિભાગના મતે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં વરસાદની શક્યતા છે। અમદાવાદના દક્ષિણ વિસ્તારમાં પણ હળવો વરસાદ વરસી શકે છે। અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનતા માછીમારોને દરિયો ખેડવાની સાવધાની રાખવામાં આવી છે। રાજ્યમાં 2 દિવસ બાદ 7 ડિગ્રી જેટલું તાપમાન ઘટતા ઠંડીનો સમકારો વધશે। રાજ્યમાં હાલમાં નલિયામાં સૌથી ઓછું 14 ડિગ્રી અને અમદાવાદમાં 21 ડિગ્રી તાપમાન નોંધાયું હતું। ખેડૂત મિત્રો, ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।